જ્યારે આપણે બોટલનું ઢાંકણું બંધ કરીએ છીએ ત્યારે પાણી નીચે આવતું નથી. હવાનું દબાણના કારણે પાણી મળે છે અને રોકાય છે. જ્યારે ઓક્સિજન મળે ત્યારે સળગે છે, જેને આપણે પછી આને ગ્લાસ ઢાંકી દઈએ ત્યારે ઓક્સિજન ખોવાઈ જાય છે. આ પૃથ્વીના વરસાદી પાણીનો સંગ્રહ છે. આની અંદર જો વરસાદ પડે તો વરસાદનો સંગ્રહ હોય ત્યારે અહીંયાથી પાણી સંગ્રહ ટાંકીમાં જશે, પછી અહીંયાથી બીજી ટાંકીમાં જશે. આ ભરાઈ જાય ત્યારે ક્ષારનું પરીક્ષણ. આની અંદર આપણે લીંબુ સાદા પાણીમાં નાખીએ તો લીંબુ ડૂબી જાય છે અને જો મીઠા પાણીમાં નાખીએ તો તે ઉપર જ તરે છે. મંદવાહક છે કે સુવાહક? તો લીંબુના રસમાં સુવાહક અને સંચાના પ્લાસ્ટિક તો મંદવાહક. અવાહક. લોખંડ તો સુવાહક. પેન્સિલની અણી તો ગ્રેફાઇટ સુવાહક. લાકડું તો મંદવાહક.